એકવીસમી તારીખે ભાભર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે. એ ચૂંટણીના આયોજનના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટી એ તમામ ઉમેદવારો મેદાનમાં ઉતારશે. છ વોર્ડ છે, ચોવીસ ઉમેદવારો છે. ગઈ વખતે ભાભર નગરપાલિકાના નગરજનોએ ચોવીસ નગરપાલિકાના સભ્યો કે ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ 100% બહુમતી આપીને એમને શાસન કરવા માટેનો મોકો આપ્યો હતો. પણ 5 વર્ષની અંદર જે ભાભરના લોકોની આશા અપેક્ષાઓ હતી એ પરિપૂર્ણ નીવડી નથી, એટલે નગરજનોના આશીર્વાદ એ કોંગ્રેસ પાર્ટી હાથે છે. જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો, જે લોકોએ નગરપાલિકાના ચાલુ સભ્યો હોય તો જુગારના આડા એમના, દારૂના આડા એમના, કલબો એમની, કોન્ટ્રાક્ટના ધંધા એમના, અને આ બધું જ લોકોએ નિહાળેલું છે. જ્યારે ચોર કોટવાળને દંડે એવી વાત છે, અને કોટવાળ ખુદ ચોરી કરે તો જનતાનું શું થાય? એટલે આવનાર સમયની અંદર આ બધા જ મુદ્દાઓ લઈને અમે ભાભરના નગરજનો પાસે આશીર્વાદ માગવાના છીએ, અને કોંગ્રેસ પાર્ટીને 100% ભાભરના નગરજનો આશીર્વાદ આપશે. અમે એવું નથી કહેતા કે 24 સીટો અમને મળશે, પણ 100% અંડરગ્રાઉન્ડ અમે બધે તપાસ કરીએ તો બધા જ લોકોનો અભિપ્રાય છે કે પરિવર્તન જરૂરી છે. એટલે વેપારીઓ અમારી સાથે છે, નગરપાલિકાના શહેરના જે પ્રમુખ છે એ પણ વેપારી છે. ત્યારે આવનાર સમયની અંદર 21મી તારીખે મતદાન થાય અને પરિણામ આવે ત્યારે 100% કોંગ્રેસની નગરપાલિકા બનશે એવો નગરજનો ઉપર મને 100% ભરોસો છે.